Hello, welcome to Pokar Academy. Mathematics 2, chapter number 1, lecture number 2. જેની અંદર આપણે example number 1 કાઉન્ટ કરશું. બેઝિકલી એક્ઝામ્પલની અંદર શું પૂછવામાં આવ્યું છે? પાર્ટિકલ મૂવ્સ અલોંગ ધી x that equal to t raised to power 3 1 plus 1 and then y is t square, z is 2t plus 5 where t is the time. Find the component of velocity and acceleration at the time t equal to 1 in the direction of 2, 3 and 6 respectively I, j and k માટે. તો સૌથી પહેલા તો તમને એક ડિસ્ટન્સ ટ્રાવેલ કરે છે એના માટે એક ફંક્શન તમને આપેલું છે ઇન ટર્મ્સ ઓફ x, ઇન ટર્મ્સ ઓફ y and in terms of z. ઓકે, અને એ ત્રણેય ફંક્શન છે એ તમારા ટાઈમ સાથે શું થાય છે? વેરી થાય છે. ધેટ મીન્સ કે બદલાય છે. સો નાઉ વેલોસિટી ઇઝ વોટ આપને ખબર છે કે ફર્સ્ટ ડિફરન્શિએશન અગર તમારું કરી નાખો ડિસ્ટન્સનું, તો અથવા તો એવું કહી શકાય ડિસ્ટન્સ ડિવાઇડ બાય ટાઈમ દેટ વિલ ગીવ યુ વેલોસિટી. તો ડિફરન્શિએશન અગર હું આ ત્રણેય કમ્પોનન્ટનું રિસ્પેક્ટેડ ટુ ટાઈમ કરી દઈશ એટલે તમને શું મળી જશે? વેલોસિટી મળી જશે. And the acceleration is what? Velocity divided by time. તો વેલોસિટી અગર મારી પાસે હશે તો એના ડિવાઇડ બાય ટાઈમ કરીશ, મતલબ કે ફર્સ્ટ ડિફરન્શિએશન વેલોસિટી આપશે, સેકન્ડ ડિફરન્શિએશન એક્સેલરેશન આપશે. અને એ તમને કયા ટાઈમ માટે વાત કરી છે? 1. તો t ઇક્વલ ટુ આપણે છેલ્લે લાસ્ટમાં 1 મૂકશું. અને કઈ ડાયરેક્શનમાં વાત કરી છે? તો જ્યારે મેગ્નિટ્યુડ જોઈશે ત્યારે એની ડાયરેક્શન પણ જોઈશે. તો ડાયરેક્શન આપી છે 2, 3 and 6. તો 2, 3, 6 સાથે જે પણ વેલોસિટી અથવા તો એક્સેલરેશન આવશે એની સાથે આપણે ડોટ પ્રોડક્ટ કરી દઈશું, જેથી કરીને આપણે સ્કેલર ક્વોન્ટિટી ત્યાં મળી જાય. કારણ કે ડાયરેક્શન તો આપણી પાસે આ છે, તો આપણે શું જોઈશે? ત્યાં મેગ્નિટ્યુડ એની વેલ્યુ જોઈશે. તો લેટ્સ સ્ટાર્ટ વિથ ધી સોલ્યુશન ધેટ p ઇઝ ગિવન એઝ x ફંક્શન છે ટાઈમનું, y ફંક્શન છે ટાઈમનું, z ફંક્શન છે ટાઈમનું. અને x ફંક્શન શું આપ્યું છે? t³ + 1, y છે t² and last one is z and that is 2t plus 5. તો ફર્સ્ટ ડિફરન્શિએશન કરશું રિસ્પેક્ટેડ ટુ t. સો 3t² બની જશે t³ નું, 1 નું થશે 0, t² નું થશે 2t and 2t plus 5 ની અગર વાત કરીએ તો 2 બની જશે, કારણ કે t નું 1 થઈ ગયું અને 5 નું શું થઈ ગયું? તમારું કોન્સ્ટન્ટ વેલ્યુ નું ડિફરન્શિએશન 0 થઈ ગયું. નવ એક્સેલરેશન ની વાત કરીએ તો એ આપણે શું કરશું? રિસ્પેક્ટેડ ટુ t આપણે વેલોસિટી નું ડિફરન્શિએશન, તો 3 into 2 that is 6, 60, 2t ના 2 બની જશે અને આ કોન્સ્ટન્ટ છે તો ત્યાં શું બની જશે? 0. સો એક્સેલરેશન તમારું બનશે 60 plus 2j. નાઉ વેલ્યુ ઓફ એક્સેલરેશન એટ t equal to 1, તો 6 into 1, કારણ કે t equal to શું આપ્યું છે? 1. તો તમારી કેટલી વેલ્યુ બની જશે? 6i plus 2j, કારણ કે અહીંયા તો t છે જ નહીં એટલે t કોઈ મૂકવાનો કોઈ મતલબ આવતો નથી. તો આપણી પાસે આ વેલ્યુ બની ગઈ. અને આને અગર ઇન ટર્મ્સ ઓફ આપણે લખવાના છે x, y, z કોર્ડિનેટ તરીકે, કાર્ટેશિયન કોર્ડિનેટ તરીકે, તો 6, 2 and 0, કારણ કે z માટે આપણે વેલ્યુ 0 બનેલી છે. નાઉ ગિવન વેક્ટર ઇઝ વોટ? q is 2i plus 3j plus 6k. તો યુનિટ વેક્ટર તો પહેલા એનો શું બનશે? તો યુનિટ વેક્ટર માટે હંમેશા ગિવન વેક્ટર ડિવાઇડ બાય મોડ ઓફ ધેટ ગિવન વેક્ટર. તો શું બનશે તમારું? તો સૌથી પહેલા ઉપર તો 2, 3, 6 આપેલો છે. નીચે કઈ રીતે એનું મોડ ફાઇન્ડ કરી શકો છો? ધેટ ઇઝ ફર્સ્ટ x નો સ્ક્વેર, y નો સ્ક્વેર એન્ડ ધેટ લાસ્ટ z નો સ્ક્વેર. તો જે પણ કમ્પોનન્ટ આપ્યા છે એનો સ્ક્વેર પ્લસ એડિશન અને એનું પછી શું કરી દેવો છો? સ્ક્વેર રૂટ. તો 2 સ્ક્વેર ધેટ ઇઝ 4, 3 સ્ક્વેર ધેટ ઇઝ 9, 6 સ્ક્વેર ધેટ ઇઝ 36, ટોટલ મળશે 49 અને એનો સ્ક્વેર રૂટ કાઢશો એટલે 7. તો આ થઈ ગયો યુનિટ વેક્ટર. લેટ્સ સપોઝ આપણે અત્યારે એક્સેલરેશન ની વાત કરીએ છીએ. તમને વેલોસિટી આપી હોય તો વેલોસિટી માટે પૂછ્યું હોય તો વેલોસિટી ઇન્ટુ વન સેકન્ડ આ જ વસ્તુ કરવાની છે. અત્યારે હું વાત કરું છું ખાલી અને ખાલી ફક્ત ને ફક્ત એક્સેલરેશનની. તો એક્સેલરેશન કમ્પોનન્ટ આપણે જે મળ્યો છે એ ધેટ ઇઝ 6 to 0. અને આ જે છે તમારો જે વેક્ટર જે ડાયરેક્શનમાં છે, જે ડાયરેક્શનમાં આપણે એક્સેલરેશનની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે અહીંયા, કારણ કે આપ્યું છે ઇન ધ ડાયરેક્શન ઓફ 2, 3 and 6, બરાબર. સો 1/7, 6 to 0, 2, 3, 6. તો 6 into as a dot product શું થાય? 6 into 2 that is 12, 2 into 3 that is 6 and 0 into 6 એટલે 0. તો 12 plus 6 that is 18/7. તો આ થઈ ગયું એક્સેલરેશન નો કમ્પોનન્ટ અને એની ડાયરેક્શન તો ઓલરેડી આપણી પાસે છે. તો તમારા માટે હોમવર્ક શું બનશે? તમારા માટે હોમવર્ક શું બનશે? એ બનશે તમારું વેલોસિટીની વેલ્યુ. અને તમને તમારે કોમેન્ટની અંદર તમારે જણાવવાનું છે કે વેલોસિટીનો આન્સર
શું બને છે, બરાબર. આ મેં દર્શાવ્યો છે એ કોના માટે છે, એક્સેલરેશન માટે છે. એવો ને એવો આન્સર તમારે કોના માટે લખી બતાવવાનો છે, વેલોસિટી માટે છે. છતાંય કોઈ બી ડિફિકલ્ટીઝ યા કોઈ બી ડાઉટ્સ જનરેટ થાય તો તમે તમારા ડાઉટ્સ થ્રુ ધી ચેટ બોક્સ મોકલી શકો છો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો.